concrete. Now today we are moving forward to aggregate as the second most important ingredient of concrete. Aggregate इतने कब्जी. तो concrete के अंदर तो घना बदा ingredient वापरवा में आवे छे. आपणे पहला lecture में जोयुं छे के cement, sand, aggregate, water, admixtures. परंतु जो आपणे aggregate की बात करिए तो concrete नु जेटलू volume होय एमांथी 75% जेटलू volume ए aggregate location. હવે aggregate નું કામ શું છે? તો aggregate એ concrete ને bulk આપે છે, એટલે કે જથ્થો આપે છે. As aggregate એ concrete ને જથ્થો આપે છે, એ concrete ને density પણ આપશે, એટલે કે ઘનતા પણ આપશે. concrete ને durability આપશે, એટલે કે ટકાઉપણું આપશે. aggregate એક નિષ્ક્રિય material છે, એક inert material છે. inert એટલે નિષ્ક્રિય. આપણે આગળ જોયું કે સિમેન્ટ ની અંદર વોટર એડ કરીએ તો સિમેન્ટ એન્ડ વોટર ના વચ્ચે કેમિકલ રિએક્શન થઈ જાય છે, રાસાયણિક પ્રક્રિયા થઈ જાય છે, હાઇડ્રેશન. તો એગ્રીગેટ જે છે એક નિષ્ક્રિય મટીરિયલ છે, એક ઇનર્ટ મટીરિયલ છે કે જે સિમેન્ટ સાથે કોઈ પણ જાતની રાસાયણિક પ્રક્રિયા કે કેમિકલ રિએક્શન કરતો નથી. તો આમ કોન્ક્રીટ નું જેટલું વોલ્યુમ હોય એનાથી 75% જેટલું વોલ્યુમ એગ્રીગેટ લોકેશન. એગ્રીગેટ એ કોન્ક્રીટ ને બલ્ક આપે છે, જથ્થો આપે છે, કોન્ક્રીટ ને ડેન્સિટી આપશે, ડ્યુરાબિલિટી આપશે. અને એગ્રીગેટ એક ઇનર્ટ મટીરિયલ છે, નિષ્ક્રિય મટીરિયલ છે કે જેની સિમેન્ટ સાથે કોઈ પણ જાતની રાસાયણિક પ્રક્રિયા કેમિકલ રિએક્શન થતી નથી. હવે આગળ જોઈએ તો એગ્રીગેટ નું ક્લાસિફિકેશન, એગ્રીગેટ નું વર્ગીકરણ જે આપણે ચાર રીતે કરી શકીએ. વેઇટ એટલે કે વજન ના આધારે આપણે એગ્રીગેટ ને ક્લાસિફાય કરી શકીએ. સાઇઝ ના આધારે પણ આપણે એગ્રીગેટ ને ક્લાસિફાય કરી શકીએ. શેપ એટલે આકાર ના આધારે પણ આપણે એગ્રીગેટ ને ક્લાસિફાય કરી શકીએ. એન્ડ ફોર્થ વન ઇઝ બેઝ ઓન ટેક્સચર, કે ટેક્સચર ના આધારે પણ આપણે એગ્રીગેટ ને ક્લાસિફાય કરી શકીએ. તો સૌથી પહેલા આપણે જોઈએ એગ્રીગેટ નું ક્લાસિફિકેશન બેઝ ઓન વેઇટ. તો ત્રણ ટાઈપ આવે છે એની અંદર, કે નોર્મલ વેઇટ એગ્રીગેટ, લાઇટ વેઇટ એગ્રીગેટ એન્ડ હેવી વેઇટ એગ્રીગેટ. તો સૌથી પહેલા આપણે જોઈએ નોર્મલ વેઇટ એગ્રીગેટ. તો સામાન્ય જે કોન્ક્રીટ આપણે વાપરીએ છીએ કન્સ્ટ્રક્શન ની અંદર, તો સામાન્ય કોન્ક્રીટ ની અંદર એટલે જનરલ કોન્ક્રીટ ની અંદર મોસ્ટલી નોર્મલ વેઇટ એગ્રીગેટ વાપરવામાં આવે છે કે જેની સ્પેસિફિક ગ્રેવિટી 2.5 to 2.7 ની વચ્ચે હોય છે. સ્પેસિફિક ગ્રેવિટી એટલે શું? કે આ જે એગ્રીગેટ છે નોર્મલ વેઇટ એગ્રીગેટ એ વોટર કરતા, પાણી કરતા વજનમાં હેવી છે, ભારે છે. તો કેટલું હેવી છે? તો 2.5 to 2.7 ગણું આપણું જે નોર્મલ વેઇટ એગ્રીગેટ જે છે વજનમાં ભારી છે, કોની કરતા? તો વોટર કરતા. આગળ જોઈએ કે જે કોન્ક્રીટમાં આપણે નોર્મલ વેઇટ એગ્રીગેટ વાપર્યા છે તો એ કોન્ક્રીટની ડેન્સિટી, એની ઘનતા 2300 થી 2600 કિલોગ્રામ પર